હલો નમસ્કાર મિત્રો, હું નિકુંજ જોશી તમારું સ્વાગત કરું છું મારા જામનગર શહેરમાં. મિત્રો, આજે જામનગરમાં હું ખાસ મુલાકાતે આવ્યો છું. અહીંયા જે અમૃત આહાર ઉત્સવ નામનો એક મહોત્સવ તમે કહી શકો, એક એક્ઝિબિશન કમ સેલ તમે કહી શકો, જે ઓર્ગેનિક ખેતી કરે છે એવા ખેડૂતો દ્વારા કરવામાં આવ્યો છે. તો ચાલો જાણીએ અહીંની વિશેષતા શું છે, અહીંયા શું શું અવેલેબલ છે અને ખાસ કરીને આપણા દેશનું ભવિષ્ય કેવું રહેશે. મિત્રો, હું જેવો અમૃત આહાર ઉત્સવની અંદર આવ્યો અને અહીંયા મેં જોયું કે 18 જેટલા સ્ટોલ છે. હકીકતે ખૂબ દુઃખની વાત છે, કારણ કે ખૂબ જ ઓછા માણસોને આ વસ્તુની ખબર છે, આ વિષય ઉપર મનોમંથન કરે છે, ચિંતા કરે છે, અને ખૂબ જ ઓછા ખેડૂતો એવા છે કે જે લોકો ઇનિશિયેટિવ લઈ રહ્યા છે કે આપણે ઓર્ગેનિક તો નહીં પણ એના કરતાં પણ આગળ જે ગાય આધારિત ખેતી હોય, જે એકદમ પ્રકૃતિ સાથે જોડાઈને કરવાની હોય છે, એવી રીતે કરીએ છીએ. ઓર્ગેનિક કરતાં બી એક સ્ટેપ આગળ કહી શક્યો તમે. અહીંયા તમને મસાલા, અનાજ, કઠોળ, કરિયાણું, શાકભાજી અને બીજી અન્ય જે ઘરવખરીઓ હોય, જે ઘણી બધી ગાય આધારિત વસ્તુઓમાંથી બનાવવામાં આવતી હોય છે, એવી તમામ વસ્તુઓ તમને મળી છે. તો ચાલો આપણે થોડા ખેડૂત સાથે વાત કરીને જાણીએ કે અહીંયા શું શું વિશેષતા છે આ સ્ટોલની, તેના ઉત્પાદનની. તો ચાલો આપણે અહીંયા ખેડૂત સાથે વાત કરીએ. જ્યાં મને શાકભાજી દેખાણા, મારો પ્રિય વસ્તુ કે તમે વિષય કહી શકો. જ્યારે સારા શાકભાજી જોવા મળે તો એની સાથે તો વાત કરવી જ જોઈએ. તો અહીંના જે ખેડૂત છે એની પાસેથી જાણીએ અને આની માહિતી લઈએ. તમે ક્યાંથી છો, તમારું નામ, સરનામું અને તમે શું કરો છો? અમે જામ ખંભાળિયા તાલુકો અને રામનગર ગામના, અને મારું નામ છે જીતેન્દ્રભાઈ કણઝારિયા. આ ભાઈ છે મહેન્દ્રભાઈ કણઝારિયા. બરાબર છે. તો તમારું જે ફાર્મ છે એની વિશેષતા શું? અમારું ફાર્મ છે એમાં ગાય આધારિત સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી દ્વારા જ ઉત્પાદન કરીએ છીએ, કે જેમાં કુદરતી રીતે જ બધું ઉત્પન્ન થાય. માનો કે આ ટમેટા છે તો એમાં મિશ્ર રીતે વાવ્યું હોય, કે ટમેટા છે, મકઈ છે, ચોળી છે, એવી રીતે મિશ્ર વાવી અને પછી ઉત્પાદન. એટલે ટૂંકમાં બધું કુદરતી રીતે એમાં તત્વો મળી રહે એ રીતે અમે ફાર્મમાં વાવેતર કરીએ છીએ અને ઉત્પાદન કરીએ છીએ. તો તમે આમાં ખાતર તરીકે અને એના પોષક તત્વો તરીકે શેનો ઉપયોગ કરો? ખાતર તરીકે અમે છે ઘન જીવામૃત બનાવીએ છીએ અને જીવામૃત પાઈએ છીએ. આ બે જ વસ્તુ અમે ઉપયોગ કરીએ. તમને શું લાગે છે કે ગાયનું છાણ અથવા તો બીજું છાણ એનું ખેતીમાં કેટલું મહત્વ રહેલું છે? ગાયનું છાણ છે, આપણે ગાયને માતા માનીએ છીએ અને આપણે એમાં 33 કરોડ દેવતા માનીએ છીએ, બરાબર. એટલે ગાયને એટલે છાણમાં છે એટલા 33 કરોડ તત્વો આવેલા છે, એટલે ગાયનું છાણ એટલે વિશેષ છે. અને બીજું છાણ છે એ તો ખાલી છાણ તરીકે જેમ કે આપણે માનીએ, અને આમાં તત્વો 33 કરોડ જેટલા છે, એટલે એમ કે વધારે ઉપયોગ કરીએ છીએ. શું તમને ફરક લાગે છે કે રાસાયણિક ખાતર અને ગાયનું જે ખાતર હોય એના વચ્ચે ઉત્પાદન અને જે શાકભાજી હોય એના ગુણવત્તામાં? હા, 100% એમ કે ગાયનું છે, જે ગાયના આપણે છાણ દ્વારા જે ઉત્પન્ન કરેલ શાકભાજી છે એની મીઠાશ છે, એની ક્વોલિટી છે, એ એમ કે કાયદેસર એમ કે ફેર પડી જાય છે. આ વસ્તુ છે આપણે એમ કે રાખ્યું હોય ગમે ત્યારે તો 2 દિવસ સુધી આમને આમ પડ્યું રહે, એમ કે ફ્રીજમાં રાખવાની જરૂર ના પડે, એમ ખાલી સામાન્ય એમ કે હવામાન તાપમાનમાં પડ્યું રહે, એમ આપણે ઓયડાના તાપમાનમાં. અને જ્યારે રાસાયણિકનું આપણે રાખ્યું હોય તો એમ કે કાળું પડી જાય છે, એમ આટલો એમ કે ફેર પડે છે એમ. અને સ્વાદ પણ મસ્ત, બહુ બેસ્ટ ક્વોલિટી આવે છે. અહીંયા જે સ્ટોલ છે મને થોડો ઇન્ટરેસ્ટિંગ દેખાઈ રહ્યો છે, એટલે ચાલો અહીંયા વાત કરીએ આ ભાઈ સાથે અને બેન સાથે કે શું શું વસ્તુઓ છે, શું શું એની ખાસિયત છે. સૌપ્રથમ તમારું નામ, ક્યાંથી આવો છો? મારું નામ સંઘાણી યશ છે. હું ઠેબા ગામથી આવું છું. અને તમારું નામ? હું પૂજાબેન સંઘાણી, ઠેબા ગામથી આવું છું. ઓકે, તો તમે કઈ ટાઈપની ખેતી કરો છો, શું શું વસ્તુ બનાવો છો, એની વિશેષતા શું છે? અમે 5 જાતના ચણા બનાવીએ છીએ. એમાં છે દારિયાના ચણા છે, છોલે ચણા છે, સફેદ નાના ચણા છે, અને દેશી ચણા છે, અને ગ્રીન ચણા છે. પછી અમે તુવેર ઉત્પાદન કરીએ છીએ, રાજગરો છે, કિનોવા છે,
અમેરિકન ધાન મીન્સ કે રાગી છે એ બધું અમે ઉત્પાદન લઈએ છીએ એનું. કેટલા વીઘા વાડી છે તમારી? 18 વીઘા છે. ઓકે, અને તમે કેટલું ભણેલા છો? 12 કોમર્સ. 12 કોમર્સ. ઓકે. અને જે તમે આ બીજા જે મને ગાયના છાણમાંથી ને એવા બધા ઉત્પાદન દેખાઈ રહ્યા છે એ શું છે અને એના વિશે જણાવો થોડું. આ છે જળ સુધી ભસ્મ છે. એટલે આપણે કે જે રીતના ગ્રીન ટી આપણે પાણીમાં કપમાં બોરીએ છીએ એ રીતના એક પેકેટ દરરોજ માટલાની અંદર એક રાખી દેવાનું, એટલે ઓક્સિજન લેવલ વધે. આ ગાયના ગોબરની ભસ્મ છે, એનાથી ઓક્સિજન લેવલ વધે છે. આ એન્ટી રેડિયેશન મોબાઈલ ચિપ્સ છે. આની અંદર આપણે મોબાઈલના કિરણો અત્યારે ઓનલાઈન બધું ચાલે છે, તો આ કિરણો ડાયરેક્ટ રોકી લે, આ સીધા આપણે અસર ન કરી શકે. પછી આ ધૂપસળી છે, ગાયના ગોબરની અંદર ઘી ને બધી ફ્લેવર નાખેલી છે, ગોગળની એ બધી વસ્તુ. આ છે ગાયનું સાબુ છે, ગાયના ગોબરમાંથી બનાવેલો છે. પછી આ ગાયનું ઘી છે. આની અંદર જે ગાય અશ્વગંધા છે, સતાવરી છે, કેસુડો છે એ બધી ખાતી હોય ઔષધિ એ ગાયનું છે. અને ગાયને ખાણ પણ અમારી જ જે અમારી ઓર્ગોનિક સિંગ તેલનું મગફળીનું કાઢી ખોળ એ જ આપીએ છીએ, ઘરનો જ. ઓકે, તો ખૂબ જ મજા આવી. અહીંયા સારું એવું જાણવા મળ્યું. ઘણી બધી વસ્તુઓ છે જે રસપ્રદ છે, જાણવા જેવી છે. અને તમે બી આવો, મુલાકાત લ્યો ખાસ. અને આ મિત્રો છે એ હજી 14 તારીખ સુધી ચાલવાનું છે. અને પછી દર શનિવારે આ જગ્યાએ તમને નીચે એડ્રેસ બી હું આપી દઈશ અને સાથે સાથે બોલી બી દઉં. 10 તારીખથી 14 તારીખ સુધી છે. અને પછી દર શનિવારે સમય સવારે 8:30 થી 6:30. સ્થળ જેએમસી વોર્ડ નંબર 7ની ઓફિસવાળો પ્લોટ, મેહુલનગર ટેલિફોન એક્સચેન્જની બાજુમાં, એમ્યુઝમેન્ટ પાર્ક, જામનગર.